જો મનને શાંતિ આપે એવા દ્રશ્યો આપણે આ થોડી વાર પહેલાં જ વ્યવસ્થા કરી છે અહીંયા, અને પક્ષીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આ દ્રશ્ય જે મગજને આપણા શાંતિ આપે છે ને, એના જેવું બીજું કોઈ દ્રશ્ય નહીં. જો કેવું શાંતિથી પાણી પી રહ્યું છે, નાનું પક્ષી છે એક. આવું જ સુંદર અહીંયા નેચર